હેલો, હું હામદેવ ભુવા. આજે આપણે ફરીવાર એકવાર મળ્યા છીએ. એમની અંદર આપણે જોવાનું છે મૂડીવાદી અર્થતંત્રની મર્યાદા. એ પહેલાં આપણે સમજી ગયા કે મૂડીવાદી અર્થતંત્ર શું છે, મૂડીવાદી અર્થતંત્રની અંદર કઈ કઈ બાબત મહત્વની છે, એમના લાભ શું છે, મૂડીવાદી અર્થતંત્ર કોને કહેવાય, કયા કયા દેશની અંદર મૂડીવાદી અર્થતંત્રનો સૌથી વધારે ઉપયોગ કરવામાં આવે છે અને કયા કયા દેશને એમનાથી ફાયદા થયા છે, આ સમગ્ર બાબત આપણે મૂડીવાદી અર્થતંત્ર એટલે શું, એમના ફાયદા, અને હવે આપણે જોવાનું છે મૂડીવાદી અર્થતંત્રની મર્યાદા. કારણ કે તમામ વસ્તુના જેમ સાઈડ ઇફેક્ટ આપણે કહી શકીએ કે જેનો નામ હોય એનો નાશ હોય, જેમનું સારો ગુણ હોય એમનો ખરાબ પણ ગુણ હોય, એમની અમુક મર્યાદા પણ અમુક લિમિટેશન હોય, તો એવી અહીંયા મૂડીવાદી અર્થતંત્રની કેટલીક મર્યાદાઓ, કેટલીક એની લિમિટેશન અહીંયા આપણે વ્યવસ્થિત રીતે સમજવાની છે. એમનો ફાયદો આપણે જોયો તો કે આવકની વહેંચણીમાં અસમાનતા છે એ એમણે ફાયદો બતાવ્યો હતો. કારણ કે દરેક વ્યક્તિની જો આવક સમાન હોય તો સમગ્ર અર્થતંત્ર સમાન થઈ જાય, જેના કારણે એ નુકસાનકારક બને છે. એમ અહીંયા મૂડીવાદી અર્થતંત્રની એક મર્યાદા તરીકે એમણે કીધું છે કે આવકની વહેંચણીમાં અસમાનતા. આપણે જોયું હતું ને કે જે લોકોને ગુણ જેવો હોય, જેવી રીતે કાર્યક્ષમતા હોય, જેવી રીતે નોલેજ હોય, એવી રીતે અહીંયા આવક આપવામાં આવે છે. જેઓ એની પાસે આઈડિયા હોય, જેવું ટેલેન્ટ હોય, એવી રીતે એ લોકોને રોજગારી પ્રાપ્ત થાય છે, એ રીતે આવક પ્રાપ્ત થાય છે. પણ અહીંયા કહેવામાં આવ્યું છે કે આ આવકની જે અસમાનતા છે એ અર્થતંત્રમાં એક સામાજિક દ્રષ્ટિએ યોગ્ય ન ગણાય. કારણ કે આવકની અસમાન વહેંચણી એ અર્થતંત્ર અને સમાજની દ્રષ્ટિએ યોગ્ય નથી. એનાથી સંપત્તિનું કેન્દ્રીકરણ થાય છે. એટલું જ નહીં પરંતુ રાજકીય સત્તાની સલામતીનું વિશ્લેષણ સર્જાય છે. આજ સુધીમાં મૂડીવાદી અર્થતંત્ર એ સેવા કોઈ પણ પરિબળો સર્જ્યા નથી કે જેથી રાષ્ટ્રીય આવકની વહેંચણીમાં સમાનતાનું ધોરણ જળવાય. આવી રીતે સામાન્ય રીતે જો બજારનું અસ્તિત્વ ખાનગી માલિકી અને વારસાની પ્રથા પ્રમાણે આવકની અસમાનતાનું સર્જન થાય એનું મૂળભૂત કારણ છે. કારણ કે અહીંયા એવા કોઈ સારા કામ કે સારી એવી રાષ્ટ્રીય આવકમાં જે આપણે માથાદીઠ આવકમાં વહેંચણી કરીએ છીએ એ વહેંચણીની અંદર આ મૂડીવાદી અર્થતંત્ર એવું કાંઈ સારું એવું કાર્ય નથી કર્યું, અથવા તો એવી કાંઈ પણ નવીન બાબત નથી દર્શાવી કે જેના કારણે અહીંયા વધુમાં વધુ લોકોની માથાદીઠ આવકમાં વધારો થાય. માટે આ એક સામાજિક દ્રષ્ટિ અને આર્થિક દ્રષ્ટિએ આવકની વહેંચણીમાં અસમાનતા છે એ યોગ્ય નથી એમ કહી શકાય. માટે આવકની જે વહેંચણી છે એના અસમાનતા છે, જેના પરિણામે સમગ્ર અર્થતંત્રમાં માથાદીઠ આવકમાં સમાનતા જોવા મળતી નથી, જેના પરિણામે અર્થતંત્રમાં સારી રીતે વિકાસ થયો છે એમ કહી શકાય નહીં. કારણ કે અહીંયા નેપોટિઝમ કહી શકીએ તો નેપોટિઝમ અથવા તો એમ કહી શકાય કે વારસાની પ્રથા સૌથી વધારે મહત્વનો ભાગ ભજવે છે. વારસાની પ્રથાને પરિણામે અહીંયા વધુમાં વધુ આવકની વહેંચણીમાં અસમાનતા જોવા મળે છે. ત્યારબાદનું આપણે એક જોઈએ કે ત્યાર પછીનું એક મર્યાદા છે, એ છે પૂર્ણ રોજગારી પ્રાપ્ત કરવાનું અશક્ય બને છે. અહીંયા શું થાય છે, મૂડીવાદી અર્થતંત્રની અંદર સમાજનું કાંઈ હસ્તક્ષેપ નથી, સરકારનો કાંઈ હસ્તક્ષેપ નથી. માટે પૂર્ણ રોજગારી પ્રાપ્ત કરવાની અંદર અહીંયા અશક્યવાદ બને છે. કારણ કે મૂડીવાદી આર્થિક પદ્ધતિ આજ સુધીમાં વિશ્વના તમામ કુદરતી અને માનવીય સાધનોને પૂર્ણ રોજગારી પૂરી પાડવામાં અને જાળવી રાખવામાં સફળ થઈ નથી. કારણ કે મૂડીવાદની અંદર વારંવાર તેજી મંદી આવે છે, આથી ઉત્પાદનના સાધનોમાં બગાડ થાય છે, વધઘટ થાય છે, જેના પરિણામે એ પૂર્ણ રોજગારી આપી શકતી નથી કોઈ પણ વ્યક્તિ અથવા કોઈ પણ કુદરતી સંસાધન, કોઈ પણ
માનવસર્જિત સંસાધન માટે એ પૂર્ણ રોજગારી પ્રાપ્ત કરી શકવા માટે અસમર્થ છે. માટે આ એમની એક મર્યાદા કહી શકાય, કારણ કે એના પરિણામે અહીંયા અર્થતંત્રને ખૂબ હાનિ પહોંચતી હોય છે. માટે મૂડીવાદી આર્થિક પદ્ધતિ એ પૂર્ણ રોજગારી પ્રાપ્ત કરવાનું અશક્ય બને છે. એમાં તમને પૂર્ણ બાહિંદ્રી નથી આપી શકાતી, કારણ કે વારંવાર તેજી મંદી આવવાના પરિણામે એ શક્ય બનતું નથી. કારણ કે જ્યારે મંદીની સ્થિતિ હોય ત્યારે વણ વપરાયેલા સાધનો અને શ્રમ રહેતા હોય છે, જેના પરિણામે અહીંયા એ પૂર્ણ રોજગારી શક્ય બને છે એમ ન કહી શકાય. અને જ્યારે તેજીની સ્થિતિ હોય ત્યારે વધુમાં વધુ સાધનો અને શ્રમની આવશ્યકતા હોય છે, તો જ્યારે મંદીની સ્થિતિમાં એને છૂટા કરી દેવામાં આવે છે. એટલા માટે કહી શકાય કે મૂડીવાદી અર્થતંત્રની અંદર પૂર્ણ રોજગારી પ્રાપ્ત કરવાનું અશક્ય બને છે. ત્યારબાદ હવે એમની નવી મર્યાદા છે, આપણે જોઈ કે ઇજારાશાહીના પરિબળો. હવે અહીંયા જોયું તો આપણે કે મૂડીવાદી અર્થતંત્રમાં આપણે એમ કહેતા હતા કે અહીંયા પૂર્ણ હરીફાઈ જોવા મળે છે. જે પણ વ્યક્તિને ઉદ્યોગ ધંધાની અંદર આવવું હોય, એ વ્યક્તિને ઉદ્યોગ ધંધામાં આવવા માટે પૂર્ણ સફળતા અને પૂર્ણ અર્થતંત્ર અને એનું બજાર એમને આવકાર્ય સમજે છે. પરંતુ અહીંયા કહેવામાં આવે છે એની મર્યાદા કે ઇજારાશાહીના પરિબળો અહીંયા સર્જાય છે. કારણ કે જે નામાંકિત કંપનીઓ છે, દાખલા તરીકે રિલાયન્સ હોય, ટાટા બિરલા હોય, આ બધી કંપનીઓ છે જે પોતાનો ઇજારો લઈ લેશે કે પોતાની વસ્તુ જ એટલી બધી એનું પ્રોડક્શન અથવા તો એમની જાહેરાત એવી સફળતાથી કરશે કે જેના કારણે બીજી નવી વસ્તુઓને બજારમાં આવવામાં ખૂબ મુશ્કેલી સર્જાશે, ખૂબ સંઘર્ષ કરવો પડશે. માટે ઇજારાશાહીનું પરિબળ અહીંયા અસ્તિત્વમાં આવે છે. કેટલાક નિષ્ણાંતો એમ માને છે કે મૂડીવાદી આર્થિક પદ્ધતિમાં હરીફાઈના જરૂરી તત્વોનો અભાવ છે. નફાનો હેતુ હરીફાઈ અને આધુનિક વિશાળ પાયા ઉપરની ઉત્પાદન પદ્ધતિ ઇજારાશાહી પરિબળો સર્જે છે, જે મૂળભૂત રીતે કહી શકાય કે મૂડીવાદીની વિરુદ્ધની સ્થિતિ છે. કારણ કે આપણે જોયું હતું ને કે મૂડીવાદીમાં તો તમને સમગ્ર બજારની અંદર હરીફાઈમાં મુક્તિ આપવામાં આવે, પણ અહીંયા એવું સફળ બનતું નથી. કારણ કે જે વધારેમાં વધારે મૂડી રોકાણ કરશે બજારની અંદર, એનો વધુમાં વધુ માલ વેચાશે, વધુમાં વધુ વસ્તુનું વેચાણ થશે, એટલે અહીંયા પૂર્ણ હરીફાઈ છે શક્ય બનતી નથી. ક્યારેક ક્યારેક ઇજારાશાહી પણ જોવા મળતી હોય છે. તો એટલે હરીફાઈનો નાશ કરીને અહીં ઇજારો અસ્તિત્વમાં આવે છે એમ કહી શકાય કે અહીંયા હરીફાઈનો પૂર્ણ નાશ થાય છે. અને જે વધુમાં વધુ મૂડીરોકાણ કરવા માટે સમર્થ છે એ લોકો વધુમાં વધુ મૂડીરોકાણ કરી અને પોતાનો બજારમાં નામ મેળવશે, પોતાની વસ્તુઓનો બજારની અંદર વેચાણ કરશે, અને જેના પરિણામે અહીંયા ઇજારાશાહીના પરિબળોનું સર્જન થાય છે. ત્યારબાદ હવેનો આપણે અલગ મર્યાદા જોઈએ તો કહી શકાય કે સામાજિક સંઘર્ષમાં પણ અહીંયા મૂડીવાદી અર્થતંત્રની મર્યાદા આપણને જોવા મળે છે. કઈ રીતે? કે આ પ્રકારની અર્થવ્યવસ્થામાં ખાનગી મિલકત અને નફાનો હેતુ જેવી સંસ્થાઓની વિશિષ્ટ અગત્યતાઓને લીધે પ્રત્યેક વ્યક્તિ ચીજવસ્તુઓ અને સેવાઓનો ઉપર પોતાની માલકી ઊભી કરવા ખૂબ પ્રયાસ કરશે. અહીંયા શું થશે કે કોઈ પણ વ્યક્તિ હશે એ પોતાના શ્રમ, મૂડી અથવા તો કોઈ પણ નફા અથવા કોઈ પણ મિલકત, આ બધી વસ્તુઓ માટે સંઘર્ષ કરશે. કે અહીંયા મૂડીવાદી અર્થતંત્રમાં વધુમાં વધુ સંઘર્ષ સમાજના લોકો વચ્ચે ખૂબ પ્રમાણમાં સંઘર્ષ થવા સક્ષમ બનશે. કારણ કે અહીંયા લોકો બધી વસ્તુ સરકારનો હસ્તક્ષેપ નથી હોતો, માટે પોતાની પાસે મેળવવા માટે વારંવાર હરીફાઈ કરશે, અને જેના પરિણામે એક સંઘર્ષ અસ્તિત્વમાં આવશે, જેથી વ્યક્તિએ વસ્તુઓ અને સેવાઓ ઉપર માલિકી મેળવી નહીં હોય એ માટે તે ગમે તે માર્ગ અપનાવશે, અને માટે વ્યક્તિ વચ્ચે સંઘર્ષનું વાતાવરણ સર્જાશે અને સમાજ આંતરવિગ્રહ જેવી વિકટ પરિસ્થિતિમાં પણ આવી શકશે, અને જેના પરિણામે વધુમાં વધુ આપણા અર્થતંત્રને નુકસાન થશે. કે સમાજ આંતરવિગ્રહ એટલે કે અંદરોઅંદર વિગ્રહ કરશે, લોકો ઝઘડા કરશે, સંઘર્ષ કરશે, જેના પરિણામે સમગ્ર રાષ્ટ્રને હંમેશા નુકસાન થતું હોય છે. કોઈ પણ પરિસ્થિતિની અંદર આપણે કહીએ કે જ્યારે પણ આંતરવિગ્રહ, લોકો વચ્ચે જ્યારે ઝઘડાઓ થતા હોય, સંઘર્ષ થતા હોય, ત્યારે દેશની ખૂબ ખરાબ પરિસ્થિતિ સર્જાતી હોય છે. તો અહીંયા સમગ્ર માલિકી પોતાની હોવા,
ના કારણે લોકો તમામ વસ્તુઓ પર પોતાનો હક જમાવવા માટે અથાગ પ્રયત્ન મહેનત કરશે, જેના પરિણામે અહીંયા લોકો વચ્ચે સંઘર્ષ થશે અને એના પરિણામે આ મૂડીવાદી અર્થતંત્ર છે એમની એક મર્યાદા રૂપ ઊભી થશે તો એમ કહી શકાય. ત્યાર પછીનું આપણે જોઈએ કે ત્યાર પછીનું મૂડીવાદી અર્થતંત્રની મર્યાદા છે એ છે વ્યક્તિત્વવાદ. આ ખૂબ મહત્વની બાબત છે કે આ પ્રકારની જે વ્યવસ્થા તંત્ર છે કે આપણું મૂડીવાદી અર્થતંત્ર છે એમાં પ્રત્યેક વ્યક્તિ માત્ર પોતાનું જ હિત ધ્યાનમાં રાખશે અને એ આર્થિક પ્રવૃત્તિ કરશે. કારણ કે અહીંયા જોયું તો મેં કે સામાજિક સંઘર્ષ શું કામ થાય છે, કારણ કે વ્યક્તિવાદ છે, વ્યક્તિ પોતાનું જ વિચારશે માટે વ્યક્તિ સ્વાર્થી થઈ જશે, સ્વાર્થી પરિસ્થિતિ થઈ જશે. આ સ્વાર્થને કારણે અહીંયા વ્યક્તિવાદ ઊભો થાય છે અને આ વ્યક્તિવાદ ઊભો થાય છે માટે કલ્યાણ વિશે કોઈ વિચાર કરવામાં આવતો નથી. એટલે કે સમાજનું હિત થાય, સમાજને કલ્યાણ થાય, રાષ્ટ્રને કલ્યાણ થાય આ બાબત કોઈ પણ વ્યક્તિ વિચારતી નથી. એના પરિણામે અહીંયા ખૂબ જ ખરાબ પરિસ્થિતિ થશે, એના પરિણામે અહીંયા સમાજને નુકસાન થશે, પણ પોતાને લાભ હોય તો એ કોઈ પણ નિયોજક અનિચ્છ પ્રવૃત્તિઓ કરવા માં અચકાશે નહીં, કે અહીંયા પોતાને જો લાભ થતો હશે તો એ કોઈ પણ પ્રવૃત્તિ કરવામાં એને વાંધો નહીં પડે. એ સમાજનું જે થવું એ થાય, લોકોનું જે થવું એ થાય, રાષ્ટ્રનું જે થવું એ થાય, પણ મને ફાયદો થાય છે માટે હું આ પ્રવૃત્તિ કરીશ એવું અહીંયા વ્યક્તિવાદમાં જોવા મળે છે. કારણ કે વ્યક્તિ સ્વાર્થી થઈ જશે, વ્યક્તિ પોતાને જ માત્ર ને માત્ર વિચારતી રહેશે, વ્યક્તિ પોતાનું જ વિચારશે માટે આ એમની એક મર્યાદા અહીંયા ઊભી થાય છે. ત્યાર પછીની મર્યાદા જોઈએ તો ઓછી ઉત્પાદન પદ્ધતિ. જો હવે આ એવી રીતે સમજવાનું છે કે આ વ્યવસ્થાતંત્ર જે છે મૂડીવાદી વ્યવસ્થાતંત્ર એમાં આયોજનમાં સમાજવાદી અર્થતંત્ર કરતાં પ્રમાણમાં ઓછી ઉત્પાદક એવી શક્યતાઓ રહેલી છે. કારણ કે આમાં માત્ર નફાનો હેતુ છે, ઉપરાંત જ્યારે તીવ્ર હરીફાઈ પણ છે અને મજૂર સંગઠનનો પણ વિકાસ થયેલો છે ત્યારે અહીંયા ઓછી ઉત્પાદન પદ્ધતિ અહીંયા ઉપનામાં આવશે. કે જ્યારે જ્યારે અહીંયા નફો તીવ્ર હશે ત્યારે ઉત્પાદન પદ્ધતિ ઓછી હશે તો પણ એને સક્ષમ બનાવવામાં આવશે અને જેના પરિણામે સમગ્ર રાષ્ટ્રનો જે વિકાસ થવો હોય એ વિકાસ થશે નહીં અને એના પરિણામે એક નવી આર્થિક વિકાસની સ્થિતિ ઉદ્ભવશે. તો એ આર્થિક સ્થિતિને કેવી કહેવામાં આવે છે, તો એને કહેવામાં આવે છે મંદ આર્થિક વિકાસ. કે આ બધી બાબતના આધારે સમગ્ર જે અર્થતંત્ર છે એમનો વિકાસ મંદ થશે. કઈ કઈ બાબતને આધારે, તો પ્રથમ કહી શકીએ કે આવકની વહેંચણીમાં અસમાનતા હોય કોઈ પણ રાષ્ટ્રની અંદર ત્યારે તમારા રાષ્ટ્રનો વિકાસ મંદ થતો જાય છે. જ્યારે પૂર્ણ રોજગારી પ્રાપ્ત ન થતી હોય, પૂર્ણ રોજગારી પ્રાપ્ત ન થાય એટલા માટે લોકોની માથાદીઠ આવકમાં વધારો ન થાય અને વણવપરાયેલા સાધનો હોય, જ્યારે રાષ્ટ્રમાં કોઈ પણ રોજગારી પ્રાપ્ત ન કરી શકે યોગ્ય રીતે ત્યારે પણ મંદ આર્થિક વિકાસ શક્ય બને છે. જ્યારે ઇજારાના પરિબળો હોય, માત્ર એક જ કંપની વધુમાં વધુ નફો મેળવતી હોય, વધુમાં વધુ પૈસા મેળવતી હોય અને બીજા લોકોને સરખી રીતે માથાદીઠ આવકની વેચણી શક્ય ન બનતી હોય, રોજગારી પ્રાપ્ત ન થતી હોય ત્યારે પણ કહી શકાય કે મંદ આર્થિક વિકાસની સ્થિતિ ઉદ્ભવતી હોય છે. ત્યારબાદ સામાજિક સંઘર્ષને પરિણામે પણ સામાજિક સંઘર્ષ જે થાય છે એને પરિણામે પણ રાષ્ટ્રની આર્થિક વિકાસની સ્થિતિ મંદ થતી હોય છે. કારણ કે જે સમાજ જ્યાં ઝઘડા કરતો હોય, જ્યાં સમાજની અંદર સુધારા ન થતા હોય, વારંવાર સમાજ ઝઘડાવાળી પરિસ્થિતિમાંથી આંતરવિગ્રહ ફાટી નીકળતા હોય, લોકો વચ્ચે ઝઘડા પરિણામતા હોય ત્યારે સમગ્ર રાષ્ટ્રનો જે અર્થતંત્ર છે એનો વિકાસ મંદ થઈ છે. મંદ એટલે ધીમો થતો જાય છે, જેના પરિણામે વ્યક્તિવાદ પણ જોવા મળે છે. જો અહીંયા આપણે એક સંબંધ સાથે તમામ બાબત સંકળાયેલી છે કે આપણે વ્યક્તિવાદ જ્યારે જોવા મળતો હોય, વ્યક્તિ પોતાનો જ વિચારે, સમાજનું જે થવું એ થાય, સમાજ કૂવામાં પડે, સમાજમાં આંતરવિગ્રહ ફાટી નીકળે, સમાજના લોકોને નુકસાન થાય, સમાજના લોકોને રાષ્ટ્રીય આવકમાં હિસ્સો સરખી રીતે ન મળે, રોજગારી પ્રાપ્ત ન થાય, એ બધું વિચારતો નથી અને વ્યક્તિવાદ અહીંયા સ્વાર્થી બનીને વ્યક્તિવાદનો ઓછામાં ઓછો વધુમાં વધુ વ્યક્તિઓ પોતાનું સ્વાર્થ ખાતર વિચારતા થાય ત્યારે સમગ્ર રાષ્ટ્રની અંદર ખરાબ પરિસ્થિતિ હોય અને મંદ આર્થિક વિકાસ શક્ય બનતો હોય છે. જેમાં આ પ્રકારની પદ્ધતિમાં ઝડપી આર્થિક વિકાસનો ધ્યેય ઝડપથી સિદ્ધ થઈ શકતો નથી, એટલા માટે ખૂબ
લાંબા સમય સુધી એની રાહ જોવી પડે છે, કારણ કે વધુમાં વધુ લોકો અહીંયા આંતરવિગ્રહથી પીડાતા હોય છે, રોજગારી પ્રાપ્ત નથી થતી, આવકની વહેંચણીની અસમાનતા જોવા મળે છે. માટે આ સમગ્ર બાબત એની મર્યાદા તરીકે આપણે દર્શાવી શકીએ છીએ, જેના પરિણામે આપણે કહી શકાય કે મૂડીવાદી જે અર્થવ્યવસ્થા છે એ વ્યવસ્થાની અંદર ઉત્પાદનની એક આર્થિક પદ્ધતિ છે, અને જેમાં સાથે સાથે આર્થિક વ્યવસ્થા પણ એટલી ઉત્પાદનની વહેંચણી તે રીતે યોગ્ય નથી થતી. વ્યક્તિ સ્વતંત્ર ખાનગી મિલકત અને ઉદ્યોગોનો આધાર નફો મેળવવાનો મુખ્ય આધાર છે, તે સમાજનો બિલકુલ વિચારતા નથી. એમના આર્થિક સંગઠનો ઉપર કોઈ પણ સરકારનો હસ્તક્ષેપ આપણને જોવા મળતો નથી, એટલા માટે વધુમાં વધુ એમની મર્યાદાઓ અહીંયા ઊભી થતી હોય છે. તો આ આપણે સમગ્ર જોયું મૂડીવાદી અર્થતંત્રની વિશાળ મર્યાદાઓ. આપણે ફરીવાર એકવાર જોઈ જઈએ, આવકની વહેંચણીમાં અસમાનતા જોવા મળે છે એ મૂડીવાદી અર્થતંત્રની મર્યાદા છે. ત્યારબાદ અહીંયા પૂર્ણ રોજગારી પ્રાપ્ત કરવાનું અશક્ય બને છે. અહીંયા વણવપરાયેલા સાધનો, વણવપરાયેલો શ્રમ, વણવપરાયેલા લોકો, આ બધી બાબત અહીંયા જોવા મળે છે, માટે અહીંયા એમની મર્યાદા છે. ત્યારબાદ ઇજારાશાહીના પરિબળોનું પણ અહીંયા સર્જન થાય છે કે જે વધુમાં વધુ મૂડીરોકાણ કરી શકતા હશે એવા લોકો બજારમાં વધુમાં વધુ પોતાની વસ્તુઓ મૂકશે, પરંતુ જે મૂડીરોકાણ શક્ય નહીં બનતું હોય એવા લોકો માટે અહીંયા ઇજારાશાહી ઊભી થશે. સામાજિક સંઘર્ષ થશે, આંતરવિગ્રહ થશે, લોકોની અંદર વધુમાં વધુ નફો પ્રાપ્ત કરવા, પોતાની વસ્તુ જે છે એની ઉપર માલિકી હક જતાવવા માટે અહીંયા વધુમાં વધુ લોકોમાં સંઘર્ષ થશે. ત્યારબાદ વ્યક્તિ વિવાદ, અહીંયા વ્યક્તિ વિવાદ એટલે કે લોકો સ્વાર્થી થઈ અને વધુમાં વધુ મારું જ હિત થવું જોઈએ એવું વિચારે, સમાજનું કલ્યાણ ન થવું જોઈએ, દેશનું જે થવું એ થાય પરંતુ મારો જ વિકાસ થવો જોઈએ એ અહીંયા જોવા મળશે. ત્યારબાદ ઓછી ઉત્પાદન પદ્ધતિ પણ અહીંયા જોવા મળશે, અને આ બધું થવાના પરિણામે અહીંયા મંદ આર્થિક વિકાસ શક્ય બનશે. તો હવે આપણે જોઈ જઈએ કે આ યુનિટની અંદર આપણે જોયું કે જે અર્થતંત્ર છે એમની અંદર એક ત્રણ અલગ અલગ અર્થતંત્ર છે, મૂડીવાદી અર્થતંત્ર, સમાજવાદી અને મિશ્ર અર્થતંત્ર. એમની અંદર આપણે જોયું મૂડીવાદી અર્થતંત્ર, મૂડીવાદી અર્થતંત્રનો અર્થ, મૂડીવાદી અર્થતંત્રની વ્યાખ્યા, મૂડીવાદી અર્થતંત્ર કોને કહેવાય, એનું કયા કયા લક્ષણ હોય, એનાથી શું ફાયદા થાય છે, મૂડીવાદી અર્થતંત્ર કેવી રીતે અસ્તિત્વમાં આવ્યું, કયા કયા દેશોની અંદર મૂડીવાદી અર્થતંત્ર એટલે કે આવા અર્થતંત્રનો ઉપયોગ થાય છે, એમને કેવા કેવા લાભ પ્રાપ્ત થયા, અને છેલ્લે આપણે જોયું કે આ અર્થતંત્રની કેટલીક મર્યાદાઓ પણ આપણને જોવા મળે છે જે અહીંયા વિગતવાર આપણે જોઈ. તો હવેના પછીના આપણે યુનિટની અંદર આગળનો પ્રશ્ન લેશું, એમની અંદર આપણે જોઈશું કે સમાજવાદી અર્થતંત્ર, સમાજવાદ અને એનું લક્ષણ શું, સમાજવાદી અર્થતંત્ર કોને કહેવાય, તો આ બાબત આપણે હવે ધ્યાનથી આગળ જોઈશું, એના લક્ષણો જોઈશું, એની મર્યાદા જોઈશું, કેવી રીતે એનો ઉપયોગ કરે છે એ જોશું. તો અહીંયા સુધીનો આપણે જોઈ જઈએ કે મૂડીવાદી અર્થતંત્રની મર્યાદાઓ જોઈ, આપણે મૂડીવાદી અર્થતંત્રના લક્ષણો જોયા, મૂડીવાદી અર્થતંત્ર એટલે શું એ સમજ્યા, અને સમગ્ર અર્થરાષ્ટ્રનું અર્થતંત્ર એટલે શું એ વિશાળ સારી રીતે આપણે સમજ્યા હતા. થેન્ક યુ.